વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં હું જેનિશ તમારું ફરી સ્વાગત કરું છું. જ્યારથી આપણે કમાણીની શરૂઆત કરીએ છીએ ત્યારથી આપણા માટે ઇન્સ્યોરન્સ અને ઇન્વેસ્ટમેન્ટ બંને જરૂરી છે. કારણ કે ઇન્સ્યોરન્સ આપણા પરિવારનું આર્થિક ભવિષ્ય સુરક્ષિત કરે છે અને ઇન્વેસ્ટમેન્ટ આપણા વિવિધ ગોલોની પૂર્તિ કરે છે કે જે ભવિષ્યમાં આપણે પૂરા કરવાના હોય છે. અને આ બંને જો કોઈ એક પ્રોડક્ટમાં આપણને જોવા મળતું હોય તો તે યુલિપ પ્લાન છે, જેને યુનિટ લિંક ઇન્સ્યોરન્સ પ્લાન કહેવામાં આવે છે. અને હાલમાં સ્ટોક માર્કેટમાં જે 3 વર્ષમાં તેજી જોવા મળેલી છે તેના કારણે યુલિપ પ્લાનમાં ખૂબ સારું વળતર પણ મળેલું છે. પરંતુ તે બીજા જે ઇન્વેસ્ટમેન્ટના ઓપ્શન છે તેના કરતાં સારું વળતર છે કે નહીં તે એક મહત્વનો પ્રશ્ન છે. બીજું અહીંયા જે ઇન્સ્યોરન્સ આપવામાં આવે છે તે પૂરતો છે કે નહીં તે પણ આ વિડીયોમાં આપણે એક્સપ્લોર કરવાના છીએ. અહીંયા આપણે યુલિપ પ્લાનની સાથે મ્યુચ્યુઅલ ફંડની કમ્પેરિઝન કરવાના છીએ, જેમાં આપણે બંનેની પોઈન્ટ ટુ પોઈન્ટ કમ્પેરિઝન કરીને કન્ક્લુઝન પર આવીશું કે યુલિપ પ્લાન આપણને વધારે ફાયદો અપાવશે કે પછી મ્યુચ્યુઅલ ફંડ પ્લસ ટર્મ પ્લાન વધારે ફાયદો અપાવવાનો છે. અહીંયા સૌથી પહેલાં તો બંને વચ્ચેનો પ્રોડક્ટ ડિફરન્ટ એ જ છે કે યુલિપ પ્લાનમાં આપણને ઇન્સ્યોરન્સ અને ઇન્વેસ્ટમેન્ટ બંને કરવાનો ઓપ્શન મળે છે, જ્યારે મ્યુચ્યુઅલ ફંડમાં આપણું ખાલી ઇન્વેસ્ટમેન્ટ જ થાય છે, તેમાં કોઈ ઇન્સ્યોરન્સ આપણને મળતો નથી હોતો. બીજું, યુલિપ અને મ્યુચ્યુઅલ ફંડ બંનેમાં આપણને ઓપ્શન મળે છે કે આપણે ઇક્વિટી, ડેટ અને હાઇબ્રિડ કયા ઓપ્શનમાં આપણે વધારે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, અથવા તો આપણું સમગ્ર ઇન્વેસ્ટમેન્ટ છે તે કયા ઓપ્શનમાં કરવું છે. ઇક્વિટીમાં હાઈ રિસ્ક હાઈ રિટર્ન હોય છે, ડેટમાં લો રિસ્ક લો રિટર્ન હોય છે અને હાઇબ્રિડ આ બંનેનું કોમ્બિનેશન હોય છે, જે ઓપ્શન આપણને બંનેમાં મળે છે. ત્યાર પછીનો મેઇન તફાવત તેના લોકઇન પીરિયડનો છે. યુલિપમાં તમારે 5 વર્ષનો લોકઇન પીરિયડ હોય છે અને જો આ 5 વર્ષ પહેલા તમારે તમારા પૈસા જોતા છે તો તમારે ખૂબ મોટું ઇન્વેસ્ટમેન્ટનું જે રિટર્ન આવવાનું છે તે જતું કરવું પડે છે અને બીજા પણ ઘણા બધા ચાર્જીસ નાખવામાં આવતા હોય છે. જ્યારે મ્યુચ્યુઅલ ફંડમાં આવો કોઈ લોકઇન પીરિયડ હોતો નથી, પરંતુ જો તમે ELSS ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો તેમાં 3 વર્ષનો લોકઇન પીરિયડ હોય છે. આથી યુલિપમાં તમને લો લિક્વિડિટી જોવા મળે છે, જ્યારે મ્યુચ્યુઅલ ફંડમાં ખૂબ હાઈ લિક્વિડિટી હોય છે. કારણ કે ELSS સિવાયના કિસ્સામાં તો ગમે ત્યારે મ્યુચ્યુઅલ ફંડ તમે વેચી શકો છો અને મોટાભાગના કિસ્સામાં કોઈ ચાર્જીસ પણ તમારી પાસે લેવામાં નથી આવતો. બીજો મુખ્ય તફાવત એ છે કે યુલિપ પ્લાનમાં તમારે ફરજિયાત તેનું પ્રીમિયમ પે કરવું પડે છે અને જો તમે પ્રીમિયમ પે નથી કરતા તો ડિસકન્ટિન્યુ પોલિસી તમારી થઈ જાય છે અને અનેક લાભો તમારા જતા થાય છે અને પોલિસીને ફરી રિવાઇવ કરવા માટે અનેક ચાર્જીસ પણ તેમાં લેવામાં આવતા હોય છે. જ્યારે મ્યુચ્યુઅલ ફંડના કિસ્સામાં જો તમે આર્થિક તંગીમાં આવો છો અને 1-2 મહિનાના SIP નથી ભરી શકતા તો અહીંયા કોઈ પ્રોબ્લેમમાં આવતા નથી અને ફરી પાછી જ્યારે તમારે સગવડતા થાય છે ત્યારે વધારે SIP નાખીને તમારા ઇન્વેસ્ટમેન્ટ ગોલને પૂરો પણ કરી શકો છો. યુલિપ પ્લાનમાં જે ટેક્સ ડિડક્શન મળે છે તે ATCમાં 1.5 લાખનું મળે છે. મ્યુચ્યુઅલ ફંડના કિસ્સામાં પણ ELSSમાં આપણને આ ડિડક્શન જોવા મળે છે. યુલિપ પોલિસી જ્યારે મેચ્યોર થવાની હોય છે તે સમયે આપણને જે રિટર્ન મળવાનું છે અને તેના ઉપર જ્યારે ટેક્સ લાગશે તે બાબતે યુલિપ પ્લાન મ્યુચ્યુઅલ ફંડ ઉપર ભારે પડે છે. કારણ કે 2.5 લાખ ઉપરનું જો તમે પ્રીમિયમ ભરો છો દર વર્ષે તો જ તમારે LTCGનો ટેક્સ લાગશે, તેના સિવાયના કિસ્સામાં કોઈ ટેક્સ તમારી પાસે લેવામાં નહીં આવે. એટલે કે ધારો કે દર વર્ષે તમે 3 લાખનું પ્રીમિયમ આ યુલિપ પ્લાનમાં ભરો છો તો 2.5 લાખ ઉપરનું જે 50,000નું પ્રીમિયમ છે તેના ઉપર તમારે જે કેપિટલ ગેઇન થશે તેના ઉપર તમારે LTCG ટેક્સ આપવાનો થશે અને તે પણ 1.25 લાખ સુધી તો સંપૂર્ણ ટેક્સ ફ્રી છે. હમણાં જે નવા બજેટનો જે નિયમ આવેલો છે તે પછી તમારે 12.5% ટેક્સ આપવો પડશે. જ્યારે મ્યુચ્યુઅલ ફંડમાં તમને જે પણ લોંગ ટર્મ કેપિટલ ગેઇન થાય છે તેના 1.25 લાખ ઉપર તમારે 12.5% ટેક્સ આપવાનો થશે. ત્યાર પછી હવે પ્રશ્ન આવે છે ચાર્જીસનો. તો યુલિપ પ્લાનમાં ખૂબ વધારે ચાર્જીસ લેવામાં આવે છે. એન્ટ્રી સમયે અને એક્ઝિટ સમયે બંને સમયે આપણી પાસે ખૂબ વધારે ચાર્જ લેવામાં આવતો હોય છે. જો તમે 5 વર્ષ પહેલાં તેમાંથી નીકળવા માંગો છો તો તમારું જે રિટર્ન છે તે ઘટાડીને 4% કરી નાખવામાં આવે છે અને બેંકના સેવિંગ એકાઉન્ટમાં જે ઇન્ટરેસ્ટ ચાલતું હોય છે તેટલું ઇન્ટરેસ્ટ તમને આપવામાં આવે છે. એટલે કે ધારો કે તમે કોઈ યુલિપ પ્લાન લીધેલો છે જેનું તમને ખૂબ સારું રિટર્ન પણ મળી રહ્યું છે, પરંતુ 3 વર્ષ પછી તમારે તેને ડિસકન્ટિન્યુ કરો છો, તમારે પૈસાની જરૂર પડે છે તો તમને 20% રિટર્ન તમારા યુલિપ પ્લાનમાં મળતું હોય તો પણ તે ઘટાડીને 4% કરી નાખવામાં આવે છે. તેની સાથે સાથે તમારી પાસે ડિસકન્ટિન્યુ ચાર્જ પેટે 4,000 સુધીની રકમ કાપી લેવામાં આવે છે અને આ વર્ષો દરમિયાન તમે જે ATCનું ડિડક્શન લીધેલું હોય તે પણ તમારે પરત કરવું પડે છે અને તમારા ટેક્સ લે પ્રમાણે તેમાં ટેક્સ ચૂકવવાનો થશે અને પ્રીમિયમ ચૂકવવાનું બંધ થતાની સાથે જ તમારું લાઈફ કવર પણ બંધ થઈ જાય છે. બીજી બાજુ જે મ્યુચ્યુઅલ ફંડ છે તેમાં આપણી પાસે એક્સપેન્સ રેશિયો લેવામાં આવે છે. જો આપણું જે ફંડ છે તે ફંડ મેનેજર દ્વારા એક્ટિવલી મેનેજ થતું હોય તો 1 થી 1.5% સુધીનો એક્સપેન્સ રેશિયો હોઈ શકે છે, પરંતુ જો આપણે ઇન્ડેક્સ ફંડમાં રોકાણ કરીએ છીએ તો લગભગ 0.1% આસપાસ જ આપણને એક્સપેન્સ રેશિયો જોવા મળે છે. બીજું, કેટલાક મ્યુચ્યુઅલ ફંડના કિસ્સામાં એક્ઝિટ લોટ પણ લેવાતો હોય છે, જે 2 વર્ષની લગભગ લિમિટ હોય છે કે 2 વર્ષ પહેલા તમે જો તેમાંથી નીકળો છો તો 1% સુધીનો એક્ઝિટ લોટ તમારી પાસે લેવામાં આવે છે. પરંતુ આ ગણ્યા કાઠિયા મ્યુચ્યુઅલ ફંડમાં હોય છે, બધા મ્યુચ્યુઅલ ફંડમાં નથી હોતો. અને જો ELSS ફંડ હોય છે તો તેવા કિસ્સામાં યુલિપ પ્લાનની જેમ જ તમારું જે ATCનું ડિડક્શન તમે લીધેલું છે તે બધું ડિસેલો થઈ જાય છે અને તમારી ટેક્સેબલ ઇન્કમમાં તે એડ થઈ જાય છે. હવે આપણે આ બંનેને એક ઉદાહરણ દ્વારા સમજીએ કે કયા ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ આપણને વધારે ફાયદો કરાવશે
તે પહેલા તમે જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન પર ક્લિક આપી દો કે જેથી આવનારા ફાઇનાન્શિયલ વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે. સૌથી પહેલા વાત કરીએ HDFC યુલિપ પ્લાનની, જેમાં આપણે ધારો કે એન્યુઅલ પ્રીમિયમ 1,20,000 રાખીએ છીએ, જેનો ટેન્યુઅર 10 વર્ષનો છે. તો અહીં આપણી પાસે પ્રી એલોકેશન ચાર્જ પેટે 5% લેવામાં આવશે. પોલિસી એડમિનિસ્ટ્રેશન ચાર્જ પેટે 6% લેવામાં આવશે, જે મેક્સિમમ તેમાં જે ઈરડા છે તેને 6,000 ની લિમિટ મૂકેલી છે. આથી આ ચાર્જ તમારો 6,000 બનશે. ત્યાર પછી ફંડ મેનેજમેન્ટ ફી પેટે 1.35% લેવામાં આવશે, જે મ્યુચ્યુઅલ ફંડના કિસ્સામાં એક્સપેન્સ રેશિયો હોય છે તે જ રીતે યુલિપ પ્લાનમાં ફંડ મેનેજમેન્ટ ફી આપણી પાસે લેવામાં આવે છે. ત્યાર પછીનો જે ચાર્જિસ છે તેના વિશે એજન્ટો અથવા તો કંપની દ્વારા એટલો બધો પ્રકાશ પાડવામાં નથી આવતો, પરંતુ ભવિષ્યમાં ઇન્વેસ્ટ માટે ખૂબ જ નુકસાનનો સોદો બને છે, જેને મોર્ટાલિટી રેટ કહેવામાં આવે છે. જો તમારી ઉંમર 35 વર્ષની છે તો કંપની દ્વારા 1.29% તમારા જે ઇન્વેસ્ટમેન્ટ છે તેમાંથી કાપી લેવામાં આવશે. અને આ જે ચાર્જિસ છે તે એક સમાન નથી રહેતો. જેમ જેમ તમારી ઉંમર વધતી જશે તેમ તેમ આ ચાર્જ પણ વધતો જશે અને તે કમ્પાઉન્ડિંગના આધારે વધશે. એટલે કે અત્યારે જો 1.29 છે તો આવતા વર્ષે તમે જ્યારે 36 વર્ષના થશો ત્યારે તે 1.35 થઈ જશે. જ્યારે તમે 37 વર્ષના થશો ત્યારે 1.45 થઈ જશે. જ્યારે 40 વર્ષના હશો ત્યારે તે 1.75 થઈ જશે. આ રીતે સતત તેમાં વધારો પણ થતો હોય છે. ત્યાર પછી આ બધા જે ચાર્જિસ લેવામાં આવે છે તેના ઉપર 18% GST પણ લાગે છે. આમ ઓવરઓલ તમારી પાસે 15% જેટલો ચાર્જ લઈ લેવામાં આવે છે. આથી તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો 1,20,000નું, પરંતુ ખરેખર તમારું જે સ્ટોક માર્કેટ અથવા તો અન્ય ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શનમાં જે ઇન્વેસ્ટમેન્ટ થવાનું છે તે 1 લાખની આજુબાજુ જ થવાનું છે. આથી રિટર્ન તમને 1 લાખ પ્રમાણે જ મળવાનું છે. ત્યાર પછી અહીંયા તમને 1,20,000ના એન્યુઅલ પ્રીમિયમની સામે જે લાઈફ કવર મળે છે તે 10x મળે છે. એટલે કે ફક્ત 12 લાખનું તમને લાઈફ કવર મળશે. એટલે કે તમારા ગુજરી જવાના કિસ્સામાં તમારા પરિવારને ફક્ત 12 લાખ રૂપિયા મળશે, જે મારી દ્રષ્ટિએ એક તો હાસ્યાસ્પદ છે. અને આ બધાનો જે ફાઇનલ ROI છે તે છેલ્લા વર્ષોમાં 18.09% જેટલો જોવા મળેલો છે. બીજી બાજુ જો આપણે HDFC LSS ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ, જેમાં આપણું એન્યુઅલ ઇન્વેસ્ટમેન્ટ ધારો કે 1,05,000 છે અને બાકીનો આપણે ટર્મ પ્લાન લઈશું, અહીંયા આપણને એક્સપેન્સ રેશિયો 1%નો જોવા મળે છે. આથી લગભગ 1,000 જેટલો ચાર્જિસ આપણે અહીંયા આપવો પડશે. અને અહીંયા LTCG ટેક્સ પણ આપવાનો થાય છે, જે યુલિપ પ્લાનમાં આપણે આપવાનો થતો નથી, કારણ કે 2.5 લાખ કરતાં આપણું ઓછું પ્રીમિયમ હતું. આથી કોઈ ટેક્સ અહીંયા લાગતો નથી. પરંતુ મ્યુચ્યુઅલ ફંડના કિસ્સામાં 1.25 લાખ ઉપરનો જે પણ આપણો કેપિટલ ગેઇન થશે તેના ઉપર આપણે 12.5% ટેક્સ સરકારને ચૂકવવાનો થશે. એમ છતાં આપણે પોસ્ટ ટેક્સ ROI ની વાત કરીએ તો અહીંયા 20.06% છે, જે HDFC યુલિપના પ્રમાણમાં 2% વધારે છે. તદુપરાંત આપણે જો આ જે 15,000 ઓછું પ્રીમિયમ ચૂકવેલું છે તેનો આપણે HDFC ટર્મ પ્લાન લઈશું અને તમારી ઉંમર જો 25 થી 30 વર્ષની વચ્ચે છે, લગભગ 12 થી 15,000ના પ્રીમિયમમાં તમને 1 કરોડનું લાઈફ કવર મળી જવાનું છે. મુખ્ય તફાવત જ અહીં આવે છે, કારણ કે યુલિપ પ્લાનમાં ફક્ત તમને 12 લાખનું કવર મળતું હતું, જે HDFC મ્યુચ્યુઅલ ફંડ પ્લસ ટર્મ પ્લાનના કિસ્સામાં તમને 1 કરોડ સુધીનું કવર મળે છે. આ બંનેમાં તમને જે રિટર્ન મળે છે તેમાં તો ફક્ત 2%નો તફાવત જોવા મળે છે, જે એટલો વધારે નથી. પરંતુ જે તમને લાઈફ કવર મળે છે જેના માટે તમે યુલિપ પ્લાન લો છો તે અહીંયા તમને ટર્મ પ્લાનમાં વધારે મળશે. અને મ્યુચ્યુઅલ ફંડમાંથી તમારો ઇન્વેસ્ટમેન્ટનો ગોલ પણ પૂરો થવાનો છે. આમ તમારી સામે દૂધનું દૂધ અને પાણીનું પાણી છે. આથી જ્યારે તમે તમારી હાર્ડ અર્ન મની કોઈ ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શનમાં ઇન્વેસ્ટ કરો છો ત્યારે ક્યારેય પણ કોઈ પણ રિસર્ચ વગર તમારે ઇન્વેસ્ટમેન્ટ ન કરવી જોઈએ. અને આપણા વિડીયોનો ઉદ્દેશ્ય પણ એ જ છે કે વધારેમાં વધારે ફાઇનાન્શિયલ લિટરસી ફેલાય, વધારેમાં વધારે ફાઇનાન્શિયલ જાગૃતિ ફેલાય, કે જેથી વધારેમાં વધારે લોકો જાગૃત બને અને પોતાની જે પરસેવાની કમાણી છે તેનું યોગ્ય ઇન્વેસ્ટમેન્ટ કરે. આથી આ વિડીયોને તમારા સુધી ન રાખીને તમારા મિત્રો અને સ્વજનો વચ્ચે વધારેમાં વધારે શેર કરો, કે જેથી વધારેમાં વધારે લોકો જાગૃત બને. અને હજુ સુધી જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન પર ક્લિક આપી દો, કે જેથી આવા જ માહિતીસભર વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે. હવે મળશું એક નવા વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી બધાને હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.